હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં મેથીના મુઠિયા બનાવીશું અને મેથીના મુઠિયા બાફીને અને તળીને બે રીતે બને છે, તો આપણે અહીંયા તળીને બનાવીશું। તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ, પરંતુ તે પહેલાં મારા વિડીયોને લાઇક કરવાનું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। મેથીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી ઝીણી લીલી મેથી લીધી છે। ત્યાર પછી મેથીને ઝીણી સમારી અને ધોઈ લઈ અને એમાંથી બધું પાણી નિતારી કાઢવાનું છે। હવે મેથીને આપણે થોડીવાર માટે બાજુ પર મૂકી દઈશું। ત્યાર પછી એક બાઉલમાં 1 કપ જેટલો જુવારનો લોટ લઈશું। પછી એમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું। પછી 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું। હવે મેથીની ભાજી ઝીણી સમારી અને ધોઈ રાખી હતી તેને ઉમેરી દઈશું। પછી એમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને 1 ચમચી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું। પછી એમાં 1 ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું। પછી એમાં 1 નાની ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું। ત્યાર પછી તેમાં 3 નાની ચમચી જેટલા સૂકા ધાણા જીરુંનો પાવડર ઉમેરીશું। પછી એમાં 2.5 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને હજુ તમને થોડા ગળ્યા જોઈતા હોય તો તમે 3 થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો। હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે એમાં 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું અને હા, તેલનું માપ એકદમ પરફેક્ટ રાખવાનું છે। તમે વધારે રાખશો તો તળતી વખતે મુઠિયા ભાંગી જશે અને ઓછું રાખશો તો મુઠિયા ચીવડ લાગશે। હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને મુઠિયાના લોટમાં ઘઉંનો લોટ અને જુવારનો લોટ એ બંનેનું પ્રમાણ એક સરખું રાખવાનું છે। મુઠિયાનો લોટ બાંધતી વખતે પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે મેથીની ભાજીમાં પાણી હોય છે એટલા માટે, અને જરૂર લાગશે તો પાછળથી થોડું ઉમેરીશું। બધો મસાલો મિક્સ થઈ ગયો છે, પરંતુ હજુ લોટ કોરો છે એટલા માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું। હવે મુઠિયાનો લોટ બંધાઈ ગયો છે અને તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે મુઠિયાના લોટની કન્સિસ્ટન્સી રાખવાની છે। હવે મુઠિયા વાળી લઈશું, તો તેના માટે એમાંથી થોડો લોટ લઈશું અને હથેળી અને આંગળાની વચ્ચે દબાવી અને એને લંબગોળ શેપ આપી દઈશું। તમે એને ગોળ લાડુ જેવો અથવા સ્ક્વેર એ પ્રમાણે કોઈ પણ શેપ આપી શકો છો અને તમે વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે મેં અહીંયા પતલા અને થોડા લાંબા બનાવ્યા છે। તમારે જાડા બનાવવાના નથી, નહીં તો તળશો ત્યારે અંદરથી કાચા રહી જશે અને ઉપરથી ફ્રાય થઈ જશે। અને એવી જ રીતે મેં અહીંયા બાકીના બધા લોટના પણ મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે। તો ચાલો હવે તેને ફ્રાય કરી લઈએ। તો તેના માટે ગેસ ઉપર મેં એક પેનમાં પહેલેથી જ તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે મુઠિયાની અંદર ફ્રાય કરવા માટે મૂકી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી જ મુઠિયાને ફ્રાય કરવાના છે। તમે હાઈ રાખશો તો એ ઉપરથી તો તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જશે। હવે મુઠિયાને તરત હલાવવાના નથી, તમે હલાવશો તો એ અંદર ભાંગી જશે, એટલા માટે હવે એને મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું। લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, પરંતુ હજુ કાચા છે એટલા માટે હજુ એને ફ્રાય થવા દઈશું। હવે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મુઠિયા ફ્રાય થઈ ગયા છે। મીડિયમ ફ્લેમ ઉપર મુઠિયાને ફ્રાય કર્યા છે, એટલા માટે લગભગ 3 મિનિટ જેવો મુઠિયાને ફ્રાય થતાં સમય લાગ્યો છે। હવે એક પ્લેટમાં મેં પહેલેથી જ ટીશ્યુ પેપર રાખી દીધું છે, તો તેમાં મુઠિયાને કાઢી લઈશું અને એવી જ રીતે બાકીના બધા મુઠિયા પણ ફ્રાય કરી લઈશું। હવે તમે જોઈ શકો છો બધા મુઠિયા ફ્રાય થઈ ગયા છે અને ઉપરથી એકદમ ગોલ્ડન ક્રિસ્પી જેવા લાગે છે અને તમે અંદરથી પણ જોઈ શકો છો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે। આ મુઠિયાને તમે ચા જોડે, ટોમેટો કેચઅપ જોડે, ચટણી જોડે સર્વ કરશો તો એકદમ ટેસ્ટી લાગશે। અને આ મુઠિયાને તમે કશે બહાર ગામ ફરવા માટે જવાના હોવ તો 1 અઠવાડિયા સુધી ફ્રીજમાં મૂક્યા વગર પણ બહાર રાખી શકો છો। છે ને એકદમ સરસ રેસીપી, તો તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો।
અને તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો કે બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.